નમસ્કાર મંડળી, ગુજર રંધક મેં તમારું સ્વાગત છે. ગોટેલ ખીચડી ફક્ત સુવાળીનબાઈન કરતા જ નહીં, તો પછી કોઈ આજરી વશે કિવા કોને કાંઈ તરી હલકું ફૂલકું ખાવાનું હશે, એટલું જ શું એખાદો જે લહાન બાળ વશે કે જે નવીન નવીન ખાવા લાગેલે, તેની કરતાં સુદ્ધા આપણ લગેજ ગોટેલ ખીચડી બનાવી લે. ગોટેલ ખીચડી પચાને તો હલકી છે જ, પણ તેટલી જ ટેસ્ટી લાગે જ. ચલો તો ભાઈ, એકદમ ઝટપટ કુકર મેં 2-3 સિટીઓ મેં ગોટેલ ખીચડી બનાવી લેશું. વિડીયોને શરૂઆત કરી છે. ગોટેલ ખીચડી બનાવવાનું કરતાં યાવે અર્ધી વાટકી ચોખા લેલેલાય, શક્ય તો બાસમતી ચોખા લેવાના ગોટેલ ખીચડી બનાવવાનું કરતાં, મંજે આપણી જે ખીચડી તે ખૂબ મસ્ત સ્વાદ દે જ. આપણા ચોખાને આપણે વાટકીમ કાઢી લીધું અને ચોખાના નીમે આપણ મગની દાળ લઈ લઈએ. તેને સુદ્ધા હવડા ચોખા અમે આપણ મિક્સ કરી લેશું અને હવડા દાળ અને ચોખાને 2-3 પાણીથી આપણ સ્વચ્છ ધોઈ લેશું. યાવું એ કુકર મેં 3 વાટક્યો પાણી લઈ લેલું. પાણી આપનું યા ગરમ થઈ જયેલું, તેના મેં હવડા આપણ જે દાળ ચોખા ધોઈ લેલો હતા તે નાખી લેશું. અર્ધન આપણે ઉકળી રહી, તેના મેં આપણ 4-5 પળ તેલ નાખી લેશું. જો ઘી ગમતું હશે તો ઘી સુધા તમે એના મેં નાખી શકો જ. મીઠું નાખી લેશું આપણ, હળદ નાખી લેલી થોડીશી અને એકદમ થોડીશી હિંગ નાખવાની અને જીરું. જીરું ગમતું હશે તો જ લાખો જો, ઓપ્શનલ એ, પણ ટેસ્ટ જીરાથી મસ્ત આવત. હાવડા પનીને વ્યવસ્થિત મિક્સ કરી લેશું અને હાવડા આપણ કુકરનું ઢાંકણ લગાડીને ખીચડીને 2-3 સિટીઓ કરી લેશું. 2-3 સિટીઓ મેં આપની જે ગોટલ ખીચડી તે એકદમ પરફેક્ટ ચડી જશે. આ દાળ ચોખાના પ્રમાણને કરતાં આપણે 3 વટક્યો પાણી એ તે એકદમ પરફેક્ટ થઈ જશે. એ આપણે 3 સિટીઓ થઈ જઈ લે અને કુકરને આપોઆપ ઠંડુ થવા દેવાનો. ત્યારનંતરથી આપણ ઢાંકણ ઉગાડી લેશું અને તમે દેખી શકો છો કે આપણે જે ગોટલી ખીચડી છે તે તૈયાર થઈ જયેલી. યા હોય જે ઢીલી ખીચડી બનાવેલી હે, તેની ક્વોન્ટિટી કમી હતી, મને હોય યા જ 3 વાટકે પાણી હે તે ચડાને ત્યાં જ નાખી દયેલું હતું. જર તમારી ક્વોન્ટિટી જાસ્ત હશે તો તમે ફક્ત ચડા પૂરતી જ એનામ પાણી નાખવાનું અને નંતરથી સાઈડને એક બગની મેં ગરમ પાણી કરવાનું મૂકવાનું અને એવા પદ્ધતિથી ખીચડી ઘૂંટી લેવાની અને ગરમ પાણી નાખીને એવા પદ્ધતિથી ઘૂંટી લેવાનું. યા માર ખીચડી એકદમ ચીકની થઈ જેલી, મણું હોય કાંઈ રવાઈ વાપરેલ નહીં હોય, નહીં તો પછી રવાઈથી ઘૂંટું જવાનું. ગરમ પાણી નાખવાનું અને 1-2 મિનિટ ગેસ શરૂ કરવાનું. પરફેક્ટ આપણી ગોટેલ ખીચડી બનીને તૈયાર થઈ જાય. એ આપણે ક્વોન્ટિટી કમી છે, મણું આપણને પહેલે જ બટું પાણી નાખી દેલું હતું, ખીચડી પણ મસ્ત ચડી જયેલી હે, મણું આપણને રવાઈને સુદ્ધા ગર જ પડેલ નહીં હોય. એવા પદ્ધતિ આપણે એકદમ પરફેક્ટ ગોટેલ ખીચડી એ તૈયાર થઈ જયેલી. તમને જેનાથી થોડું પાણી લાગતી હશે તો તમે થોડું પાણી વહીને અમે ગરમ પાણી એડ કરી શકો. ઠંડુ પાણી નહીં નાખવાનું, ગરમ જ પાણી નાખવાનું. ખીચડીને આપણે સર્વ કરી લઈ લઈએ અને ઊંચાથી આપણે તેના અમે ઘી નાખી લેશું. ઘી કેવા તેલ તમે કાંઈ પણ તેના અમે નાખી શકો છો. એવા પદ્ધતિ આપણે એકદમ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ ઢીલી ખીચડી બનીને તૈયાર થઈ જયેલી. તમે તેને એમ જ સુદ્ધા ખાઈ શકો છો કેવા ઉચ્ચાથી, જર પેશન્ટની કરતા દેતા આવશે તો એવા જ પદ્ધતિ ફક્ત ઘી નાખીને કેવા તેલ નાખીને ખાઈ શકે. અને જર આપણને થોડું ટેસ્ટ જોયો હશે, આપણે એન્હાન્સ કરવાનું હશે, તો તેના પર આપણ તલ્લીન સમાર નાખી શકે. તલ્લીન સમારની રેસીપી ઓલરેડી આપણા ચેનલ પર અપલોડ થઈ જયેલી. વિડીયો દેખાણ બાકી હશે તો લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં દઉં, નક્કી ચેક કરો જો. રેસીપી ગમી હશે તો રેસીપીને લાઇક કરો જો, શેર કરો જો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની જોડે, અને એવે જ આપને પારંપરિક રેસિપીઝ દેખાણ કરતા ગુજરાત રંધકને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.